હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમી માટે એકદમ હેલ્ધી એવી અમૃતસરી લસ્સી, જેને પ્લેન લસ્સી કે પંજાબી લસ્સીના નામે પણ ઓળખવામાં આવે છે। આ પંજાબી લસ્સી બનાવવામાં એકદમ સરળ છે। બસ 2 જ મિનિટ લાગે છે આ લસ્સીને બનાવવામાં, અને નાના બાળકોથી લઈને મોટા દરેક જણને આ લસ્સી ખૂબ જ પસંદ આવે છે, કારણ કે પીવામાં એ ઘણી હેલ્ધી પણ હોય છે અને ટેસ્ટી પણ લાગે છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે એક મોટું મિક્સર જાર લઈ લઈશું। એમાં આપણે 1.5 કપ એટલે કે 300 ગ્રામ જેટલું દહીં ઉમેરી દઈશું। 1 કપ દહીં જો ગ્રામમાં જોશો તો 200 ગ્રામ થાય છે, અને અડધો કપ દહીં ગ્રામમાં 100 ગ્રામ થાય છે। લસ્સી બનાવવા માટે દહીં થોડું મોડું હોય એવું જ લેવું। હવે એની અંદર આપણે 4 ટેબલસ્પૂન જેટલી એટલે કે 4 મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું। અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરી દઈશું। 2 મોટા બરફના ટુકડા ઉમેરી દઈશું, અને બધું જ આપણે બરાબર બ્લેન્ડ કરી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો, બધું જ મેં બરાબર બ્લેન્ડ કરી લીધું છે। આ આપણી પ્લેન લસ્સી કે પંજાબી લસ્સી જે કંઈ પણ તમે કહો એ બનીને તૈયાર છે। તો હવે આપણે એને સ્ટીલના ગ્લાસમાં સર્વ કરી લઈએ। પંજાબી લસ્સી આ રીતે સ્ટીલના મોટા મોટા ગ્લાસમાં જ સર્વ કરે છે, પણ અહીંયા આપણે થોડા મીડિયમ સાઇઝના ગ્લાસ લીધા છે। ખાંડ તમે આમાં ચાખીને જો ઓછી લાગે તો ઉપરથી દળેલી ખાંડ પણ મિક્સ કરી શકો છો। હવે આપણે એને થોડા બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈએ। તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ઉનાળામાં આ ટેસ્ટી અને હેલ્ધી અમૃતસરી એટલે કે પ્લેન લસ્સી ચોક્કસથી બનાવજો। જો તમારે બીજી પણ સમર રેસીપી જોવી હોય તો તમે ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।